નમસ્તે દોસ્તો, હેલ્થ ટિપ્સ ગુજરાતી ચેનલમાં તમારું સ્વાગત કરું છું. તમામ દર્શક મિત્રોને ભગવાન ધન્વંતરી સ્વસ્થ તંદુરસ્ત અને નિરોગી રાખે એવી પ્રાર્થના સાથે આજના વિડીયોની શરૂઆત. આજે આંખોને લગતો એક એવો સરસ ઉપાય છે, જે ઉપાય નિયમિત કરો, નિયમિત સવાર સાંજ, દરરોજ સવાર સાંજ આ ઉપાય કરો એટલે આંખોને લગતી કોઈ સમસ્યા ક્યારેય થતી નથી. જે આંખોના નંબર આવી જાય છે હાલની અંદર, આ ઉપાય નિયમિત ચાલુ રાખવાથી તમને 100 વર્ષ સુધી છે આંખોના નંબર આવતા નથી. હાલનો જે સમય છે એમાં આંખો છે એને સાચવવી ખૂબ જ અઘરી છે, કારણ કે મોબાઈલ અને કોમ્પ્યુટરનો સમય છે. આ સમયમાં મોબાઈલની અંદર લોકો એટલા પડ્યા રહેતા હોય છે કે જે મોબાઈલની સ્ક્રીન હોય છે એ આંખોને ખૂબ જ ગંભીર, અતિશય ગંભીર નુકસાન પહોંચાડે છે. મોબાઈલ અને જે કોમ્પ્યુટરની સ્ક્રીન હોય છે એમાંથી જે નીકળતા હોય છે યુવી કિરણો, જે આંખોની અંદર ખૂબ જ અતિશય ગંભીર નુકસાન પહોંચાડે છે. તો આજે તમને એવો ઉપાય બતાવવા માટે જઈ રહ્યા છીએ. આ ઉપાય તમે નિયમિત કરશો, દૂધની અંદર આ જે એક વસ્તુ બતાવું એ દૂધની અંદર નાખી અને પીવાનું છે. સવાર સાંજ નિયમિત તમે પીશો એટલે તમને કોઈ દિવસ આંખોના નંબર નહીં આવે 101%. મિત્રો, આંખોને સ્વસ્થ રાખવા માટેનો, આંખોને હંમેશ માટે તંદુરસ્ત રાખવા માટેનો, આંખોના નંબરથી બચવા માટેનો સૌથી શ્રેષ્ઠ અને ઉત્તમ ઉપાય છે મિત્રો. મિત્રો, આ ઉપાય કરવાથી આંખોને લગતી બળતરા હોય, આંખોમાં બળતરા થતી હોય, આંખોમાં પાણી આવતું હોય, આંખો વારંવાર લાલ થઈ જતી હોય, આંખોમાં દુખાવો થતો હોય, અથવા સવારે ઉઠો ત્યારે આંખોમાં કોઈ પણ તકલીફ થતી હોય, તો બધી જ તકલીફો છે આ ઉપાયથી દૂર થઈ જાય છે મિત્રો. તો મિત્રો, ઉપાય બતાવો એ પહેલાં નમ્ર અપીલ કે હજી સુધી પણ હેલ્થ ટિપ્સ ગુજરાતી ચેનલને સબસ્ક્રાઈબ ન કરી હોય તો નીચેનું લાલ બટન દબાવી અને ચેનલને સબસ્ક્રાઈબ કરી દેવા નમ્ર વિનંતી. હવે મિત્રો, એવો ઉપાય છે જે આંખોને લગતી તમામ સમસ્યાઓ દૂર કરી દેશે, આંખોમાં જે ગરમી હોય એ ગરમીને પણ દૂર કરી દેશે. ઉપાયમાં તમારે ગાયનું દૂધ લેવાનું છે, 1 ગ્લાસ ગાયનું દૂધ લેવાનું છે. પણ એની પહેલાં તમારે 1 ચૂર્ણ બનાવવાનું છે. આ ચૂર્ણ કઈ રીતે બનાવવાનું છે એની માટે તમારે 50 ગ્રામ બદામ લેવાની છે, 50 ગ્રામ વરિયાળી લેવાની છે અને 50 ગ્રામ સાકર લેવાની છે. ત્રણેય વસ્તુને અલગ અલગ રાખીને ચૂર્ણ બનાવી લેવાનું છે અને આ ચૂર્ણ છે બની જાય એટલે ત્રણેય ચૂર્ણ ભેગા કરી અને એર ટાઇટ ડબ્બો હોય એની અંદર ભરીને રાખવાનું છે, હવાચુસ્ત ડબ્બીની અંદર ભરીને રાખવાનું છે. હવે તમારે સવાર સાંજ 1 ગ્લાસ ગાયના દૂધની અંદર આ જે પાવડર છે 1 ચમચી પાવડર નાખી બરાબર હલાવી અને આ દૂધ છે એ પી જવાનું છે. રાત્રે સૂતી વખતે પીવાનું છે અને સવારે જાગીને તરત ખાલી પેટે પી જવાનું છે, અથવા તો મોઢું ધોઈને પણ પી શકો છો. સવાર સાંજ 2 ટાઈમ 1 ગ્લાસ દૂધમાં આ બદામ વરિયાળી અને સાકરનો મિક્સ પાવડર છે એ નાખી અને તમે પીશો એટલે આંખોને લગતી કોઈ પણ સમસ્યા નહીં થાય, કોઈ દિવસ આંખોની સમસ્યા નહીં થાય, આંખો છે એ હંમેશા તંદુરસ્ત રહેશે. આંખોના જે નંબર છે, જે લોકોને નંબર હાલમાં છે આ લોકોના નંબર ઓછા થશે અને આ ઉપાય તમે નિયમિત કરશો એટલે આંખોના નંબર છે ક્યારેય આંખોની અંદર નંબર નહીં આવે અને દ્રષ્ટિ ક્ષમતા છે એ ખૂબ જ મજબૂત બનશે, જે આંખોની દ્રષ્ટિ છે એ ખૂબ જ તેજ બનશે અને આંખોની અંદરથી જે ગરમી હોય છે જેને લીધે આ બધી સમસ્યા થતી હોય છે આ ગરમી છે એ નીકળી જશે મિત્રો. તો દોસ્તો, જે લોકોને આંખોને લગતી કોઈ પણ પ્રકારની સમસ્યા હોય, કોઈ પણ આંખની બીમારી હોય, આ ઉપાય ચાલુ કરી દેજો, તમને ખૂબ ફાયદો થશે. એ સિવાય પણ કોઈ સમસ્યા ન હોય તો પણ આ ઉપાય તમે ચાલુ કરી દેશો તો ભવિષ્યમાં પણ આંખને લગતી કોઈ સમસ્યા નહીં થાય મિત્રો. તો દોસ્તો, આ હતો અમારો આજનો વિડીયો. અમને આશા છે કે તમને અમારો આજનો વિડીયો ગમ્યો હશે. વિડીયો ગમ્યો હોય તો વિડીયોને લાઇક, શેર તેમજ હેલ્થ ટિપ્સ ગુજરાતી ચેનલને સબસ્ક્રાઈબ કરવા નમ્ર વિનંતી. ખૂબ ખૂબ આભાર. જય માતાજી.